नमस्कार मित्रों, गुड मॉर्निंग। नमस्कार मित्रों, आज आपने प्रकाश शास्त्र, किरण प्रकाश शास्त्र की अंदर लेंस की चर्चा करवा। लेंस तो मित्रों पहली वस्तु तो ये के लेंस कोने के बाद तो मित्रों बे बकरी भवन कारक सपाटी बड़े घेरा अने प्रतिबिंब रचता उपकरण ने लेंस कहवा। बे बकरी भवन कारक सपाटी बड़े घेराता अने प्रतिबिंब रचता उपकरण ने लेंस कहवा। तो मित्रों लेंस ना मुख्यत्व बे प्रकार छे। एक छे वधिको लेंस, एक छे वधिको लेंस अने बीजो छे अंतर्गो लेंस। मित्रों वधिको लेंस मानी लीजिए कि आरो आपको एक बहिर्गो लेंस है, एने बे वक्री भवन कारक सपाटीओ छे, एना पर एनाथी घेरातु कई माध्यम छे। अहींया मान लो कि हवा छे, ए ज प्रमाणे अहींया पण मान लो कि हवा छे, अने आ जे बे वक्री भवन कारक सपाटीओ वडे घेरातो भाग छे એનો પણ વક્રી ભવનાંક કંઈક એમ છે। તો મિત્રો આપણે આને લેન્સ કહીએ। લેન્સની અંદર રચાતા પ્રતિબિંબો, લેન્સ દ્વારા રચાતા પ્રતિબિંબો મિત્રો વક્રી ભવનના કારણે અરીસામાં રચાતા પ્રતિબિંબો પ્રકાશના પરાવર્તનના કારણે અંતર્ગો લેન્સ છે। तो अंतर्गो लेंस की अंदर पर भी वक्री भवन कारक सपाटियों पर एना द्वारा घेरा को आज भाग दिखाई दे एनो वक्री भवनांक मान लो कि एन जेटलो छे। अहीं आ छे, अहीं आ। तो मित्रों पहलू काम तो ये है कि पहला आपने लेंस की जो क्वांटिटीज से ये बड़ी क्वांटिटीज से व्यवस्थित समझो। तो मित्रों अरीसा में एक ही मुख्य केंद्र हो, एक ही वक्र का त्रिज्या हो, जब लेंस ने बे वक्र का त्रिज्या बे मुख्य केंद्र तो बड़ी नानी नानी बातों ये ये ना बातों ने पहला सादी भाषा में समझी लिए है कि मानी लिए कि मानी पास है आ रहे हो एक बहिर्गो लेंस। मित्रों बरोबर समझी लो आपने जे कई आ चैप्टर में बात करवाना है ये पातला लेंस आ बरोबर याद रखो। आपने चित्र बना लो हुई है पर ये समझवा दो बरोबर से। अब मित्रों ध्यान, आ मान लो कि मारी पास एक बहिर्गो लेंस है। अब जरा ध्यान, यानी आरी एक वक्री भवन कारक सपाटी आप अपनी भवन कारक सपाटी अब एनी अंदर की जो हूँ एनो गोड़ो दोरू तो एनो गोड़ो आप तो एक गोड़ान केंद्र जी एक केंद्र मान लो कि मुसीबत थे आ एनो वक्र का केंद्र थे बराबर से। ये प्रमाण आ सपाटी ने जन्म रहीश, आ सपाटी ने जन्म रहीश तो एनो गोड़ो आप એનું વક્રતા કેન્દ્ર માનો કે આર સી ટુ છે। તો મિત્રો બંને વક્રતા કેન્દ્રમાંથી પસાર થતી જે કાલ્પનિક રેખા છે એ એની મુખ્ય અક્ષ છે। આને કહેવાય એની મુખ્ય અક્ષ। મિત્રો આ જે લેન્સ છે આ લેન્સ એના મુખ્ય કેન્દ્રમાં
वक्रता के अंतर्मुखी पसार होती है काल्पनिक रेखा आ लेंस की अंदर जे एनु भौमितिक केंद्र और तो एनु ऑप्टिकल केंद्र है आने कहवामो आवे छे एनु ऑप्टिकल केंद्र ऑप्टिकल केंद्र ऑप्टिकल पॉइंट तो ऑप्टिकल केंद्र ओ थी आ सी2 વચ્ચે નું અંતર જેને તેની પહેલી વક્રતા કહેવાય જે કોની છે આ સપાટી એ પ્રમાણે આ સપાટી માટે એની વક્રતા ત્રિજ્યા માની લો કે r1 છે તો લેન્સ ને બે વક્રતા ત્રિજ્યા બે વક્રતા કેનો ક્યારે પ્લસ ગણવા ક્યારે માઈનસ ગણવા એ તો સંજ્ઞા પદ્ધતિનો આપણે કહીએ છીએ मित्रों आ ऑप्टिकल केंद्र जी ये ऑप्टिकल केंद्र कौन है तो जरा समझ लो कि लेंस के ऊपर जरे तुम प्रकाश ना किरणों आपात करसो लेंस पर जरे तुम प्रकाश आपात करसो यानी सामने कोई वस्तु रुकसो ये वक्त वस्तु मोती निकलता अनेक किरणों मोती ये वह किरणों पर से કે જે એના આ કેન્દ્રમાંથી પસાર થતા છે દાખલા માની લઈએ કે આ લ્યો આપણો બહિર્ગો લેન્સ આ બહિર્ગો લેન્સ હવે એના ઉપર માનો કે પ્રકાશના કિરણો બધા આપાત થાય માનો કે અહીંયાથી એક પ્રકાશનું કિરણ નીકળ્યું જો એનું વક્રીભવન થતું નથી એ પોતાના માર્ગોથી વિચલિત થતો નથી तो मित्रों प्रमाण तो એના ઉપર આની આપણી મુખ્ય અક્ષ છે જો આને પણ બે વક્રી ભવન કારક સપાટી હોય એટલે આમાંથી આને ગુણો થયા થશે એટલે આનો આ સી1 એ જ પ્રમાણે આનો આનો સી2 આને કહેવાય મુખ્ય અક્ષ હવે એના ઉપર પ્રકાશના કિરણો આપાત કરું તો અહીંયાથી સીધે સીધું બહાર આવી જાય અહીંયાથી સીધે સીધું બહાર આવી જાય તો આવું જે સેન્ટર છે એ સેન્ટરને કહેવામાં આવે છે એનું ઓપ્ટિકલ કેન્દ્ર મિત્રો ધ્યાન દો જ્યારે બંને વક્રી ભવન કારક સપાટીઓની વક્રતા ત્રિજ્યાઓ એક સરખી r1 r આલેન્સ હોય કે આલેન્સ જ્યારે બંને વક્રી ભવન કારક સપાટીઓની વક્રતા ત્રિજ્યાઓ એક સરખી હોય ત્યારે ઓપ્ટિકલ કેન્દ્રને તમે ભૌમિતિક કેન્દ્ર ગણી શકો બાકી હકીકત વાતી એ કે મિત્રો માની લઈએ કે આ બંનેની વક્રતા ત્રિજ્યાઓ જો જુદી જુદી હોય તો મિત્રો એ વખતે એનું ઓપ્ટિકલ કેન્દ્ર એનું ભૌમિતિક કેન્દ્ર હોતું નથી કારણ કે આ ઓપ્ટિકલ કેન્દ્ર જે છે એ કોતો આ સપાટી તરફ મૂન થાય કોતો આ સપાટી તરફ મૂન થાય એટલે સપાટી પર પણ એનું ઓપ્ટિકલ કેન્દ્ર હોઈ શકે અને સપાટીની બહાર પણ હોય છે મિત્રો આ બરોબર છે એ એની વક્રતા ઉપર આધારિત છે લેન્સની અંદર મિત્રો ધ્યાનથી આપણે બે વક્રી ભવન કારક સપાટીઓ વડે ઘેરાતા અને પ્રતિબિંબ રચતા ઉપકરણને આપણે લેન્સ કહીએ હવે મિત્રો એની અંદર એક ગોલીય સપાટી હોય એવું જરૂરી નથી કે બે ગોલીય સપાટી હોવી જોઈએ મિત્રો જો જરા બહિર્ગો લેન્સ અંતર્ગો લેન્સ માની લઈએ કે આપણે આને બહિર્ગો લેન્સ કહીએ બે વક્રી ભવન કારક સપાટી તો આને આર1 પણ હશે અને આને આર2 પણ હશે અને આ એની મુખ્ય અક્ષ બની ગઈ
એક પ્રમાણે આર્યો અંતર્ગોલે હશે, અંતર્ગોલે હશે આ મુખ્ય અક્ષ છે, આ એનું ઓપ્ટિકલ કેન્દ્ર છે, એક પ્રમાણે આનું આની ઓપ્ટિકલ કેન્દ્ર છે, આને આ બાજુ આર1 છે, એક પ્રમાણે આને આર2 છે. મિત્રો આપણે કયા લેન્સો વિચારવાના છે? પાત્ર લેન્સો. અને આપણા સિલેબસની અંદર આપણે પાતળા લેન્સો વિચારવાના છે, એટલે આપણું જે ઓપ્ટિકલ કેન્દ્ર હશે એ મોટાભાગના કિસ્સાઓની અંદર ભૌમિતિક કેન્દ્ર બનવાનું છે, એટલે આપણે વધારે વિચારવાનું નથી. પણ મિત્રો ધ્યાનથી બરોબર સાંભળી જજો, માની લઈએ કે આપણે જે લેન્સ આપેલા છે એ લેન્સ કદાચ કાળા હોય, આની લેન્સ છે, તો આની વક્રતા ત્રિજ્યા તમને મળશે, આની વક્રતા ત્રિજ્યા તમને મળશે આ આયનું સેન્ટર સી1 બરોબર. હવે આ તો સુંદર સમાધિ હતી, આ વક્ર સમાધિ નથી, ખ્યાલ આવે છે? અહીં કદી એક જ વક્રી ભવન કાંત સપાટી છે, એક જ. તો આને કહેવામાં આવે છે સમતલ બહિર્ગોળ, આને સમતલ બહિર્ગોળ. જો અહીંયા આ જે લેન્સ આપેલો છે એ લેન્સ નું કાર્ય આ રીતે આપેલું, આ સમતલ બહિર્ગોળ એટલે એક સપાટી દ્વારા માત્ર વક્રી ભવન થાય. તો મિત્રો તમને કદાચ એમ થાય કે મુખ્ય અક્ષ કોને કહેવાય? તો બે વક્રતા કેન્દ્રો મૂળથી પસાર થતી કાલ્પનિક રેખા. તો મિત્રો આવા કિસ્સાઓની અંદર તમારે આ જે સમતલ સપાટી છે, સમતલ સપાટી એની અંદરથી આના વક્રતા કેન્દ્રની અંદરથી આના ઉપર લંબ દોરવું, જે તે સપાટી પર તમારે લંબ દોરવું, એ લંબ દોરશો તો તેમાંથી પસાર થતી જે કાલ્પનિક રેખા તૈયાર થશે એ શું થશે? આપણી મુખ્ય અક્ષ. હવે આ સપાટીમાં જો આને આર1 છે, આર2 છે, તો આને આર1 મળી તો આર2 કેટલી? તો આર2 ઇઝ ઇક્વલ ટુ ઇન્ફિનિટી. સમતલ સપાટી માટે આર2 ની એની અંદરથી જે કાલ્પનિક તમે ગોળો પસંદ કરશો, અહીંયાથી કાલ્પનિક ગોળો તમે પસંદ કરશો, એ અનંત ત્રિજ્યા હોય છે, કારણ કે સમતલ સપાટી એક પ્રમાણે આપણે એક ત્રિજ્યા મળશે, એક વક્રતા ત્રિજ્યા મળશે, બીજી ઇન્ફિનિટી. ચાલો મિત્રો ઓકે છે. બીજી વાત, જે વક્રતા ત્રિજ્યા બે છે એ જ પ્રમાણે એનું મુખ્ય કેન્દ્ર જે છે અથવા કેન્દ્ર લંબાઈ કઈ છે એ પણ લેન્સ ને બે. તો મિત્રો જો માની લઈએ કે આ જે આપણે બહિર્ગોળ લેન્સ ની વાત કરી છે, માનો કે વસ્તુ એવી મૂકી અહીંયા એક વસ્તુ મેં માન્યું કે ઓળ્યા છે. તો મિત્રો જો આની અંદરથી એક પ્રકાશનું કિરણ નીકળ્યું, આની અંદરથી બીજું પ્રકાશનું કિરણ, મિત્રો ખાસ ધ્યાન રાખજો કે બહિર્ગો લેન્સની અંદર એનો મધ્ય ભાગ ખૂબ અગત્યનો, એનો મધ્ય ભાગ એટલે તમારા પ્રકાશના કિરણોને એના મધ્ય ભાગમાં જ છે. હવે આ પ્રકાશની કિરણ આના ઉપર આપાત થઈ, આના ઉપર આપાત થઈ અને પ્રકાશની કિરણ અહીંયાથી વક્રી ભવન પાણી અને એકબીજાને સમાંતર. તો મિત્રો આ જે આ ઓપ્ટિકલ કેન્દ્ર છે અને આ વસ્તુ છે, એ વસ્તુ વચ્ચેનું અંતર જે છે એ અંતરને તેની પહેલી કેન્દ્ર લંબાઈ છે, આ એ પહેલી છે. હવે એનાથી પૂછ્યું, જો બહિર્ગો લેન્સ આપણે લીધો છે એની સામે પ્રકાશના સમાંતર કિરણો આવતા, સમાંતર કિરણો, સમાંતર કિરણો આપાત કર્યા વક્રી ભવન પાણી એ કોઈ બિંદુએ કોન્સન્ટ્રેટ થશે, આ એની બીજી કેન્દ્ર, આ કેફન કિરણ એ જ પ્રમાણે કહેવાય.
जो मान लीजिए कि आना ऊपर हूं बे प्रकाश का किरणों का पात्र हूं, बे प्रकाश का किरणों का पात्र। अब आ प्रकाश का किरण सीधे जो मित्रों अंतर्गो लेंसो एनी धार विचार आनो मध्य भाग धार विचार मान ये आ प्रकाश की किरण आम तो है आम तो आ प्रकाश की किरण सीधे सीधे आम तो बहुत पर आ ये बहुत से नहीं था से जो आ प्रकाश की किरण नहीं आती आ प्रकाश की किरण आपात किरण की
विरुद्ध दिशा यू वर आर माइनस वस्तु अंतर। मित्रों एक वस्तु याद रखो, वस्तु अंतर अरिजो और के लेंस और ये कायम माटे गुण छे, कायम माटे वस्तु अंतर गुण। और मित्रों सुन, आ प्रकाश की किरण जे छे अहीं अहीं की वही पाछो केनो वक्री भवन थवा वक्री भवन थे अने एनी एनु प्रतिबिंब रचा। अब मानी लिए के एनु प्रतिबिंब आपणे जे सीधी दूर लसी अहीं मान लो के एनु प्रतिबिंब अहीं आवे छे, जस्ट मान लो प्रतिबिंब अहीं आवे छे, अहीं थी आटलू दूर आ प्रतिबिंब बनता। अब वो मापा जे એટલે ઓપ્ટિકલ કેન્દ્ર થી માપા જો તો આપાત કિરણ ની દિશા માં તો v is equal to plus, પણ મિત્રો ધ્યાન થી સાંભળી લેજો કે લેન્સ માટે વક્રી ભવન ના કારણે કેન્દ્ર પ્રતિબિંબ રચાણું છે, પ્રતિબિંબ અને વસ્તુ બંને જુદા જુદા જુદી જુદી દિશા। તો મિત્રો આ પ્રતિબિંબ સાચા પ્રતિબિંબ છે, અરીસાનો વસ્તુ જે બાજુ છે એ જ બાજુ પ્રતિબિંબ રચાય તો સાચા લેન્સો બંનેની દિશા વિરુદ્ધ। એટલે મિત્રો આ ખાસ ધ્યાન રાખવાનું છે આપણે, બરોબર છે। અને છેલ્લો નિયમ એવો છે, ત્રીજો નિયમ મિત્રો, બરોબર ધ્યાનથી મુખ્ય અક્ષની ઉપર, મુખ્ય અક્ષની ઉપરના અંતર ધન લેવા, નીચેના અંતર અંતર ઋણ લેવા। દાખલા તરીકે આ મુખ્ય અક્ષ છે તો એની ઉપર તમે વસ્તુને આ રીતે મૂકી તો એની ઊંચાઈ જે છે એ ક્યાં છે એ ધન, પણ એનું પ્રતિબિંબ માન લો કે અહીંયા રચવાનું આમ રચવાનું છે તો આની ઊંચાઈ ઋણ। તો મિત્રો નિયમ તો એક જ જેવા છે, પણ છતાં બરાબર ધ્યાનથી સમજી લો। અને બીજી ફરી કહું છું કે આ બધું કોના માટે છે, પાકવા લાયક છે, પાકવા લાયક છે આ બધી વાતો કોના માટે છે, પાકવા લાયક છે। તો મિત્રો તમે જરા અમુક મુદ્દાઓને વાંચતા રહેજો અને સમજો, મિત્રો સમજવાની જરૂર છે। અંતર્ગોળ અરીસો બહિર્ગોળ લેન્સ, જો અંતર્ગોળ અરીસાની ક્યાંક ઋણ લેવાય, બહિર્ગોળ લેન્સ ની ક્યાંક ધન। મિત્રો અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ લેન્સ ભલે બંનેની ઘટનાઓ છે, એકમાં પરાવર્તનના કારણે પ્રતિબિંબ રચાય છે, બીજામાં વક્રી ભવનના કારણે પ્રતિબિંબ રચાય છે, છતાં આ બંનેની અંદર જે એની કાર્ય પ્રણાલી છે એનાથી પ્રતિબિંબ જોવા મળે છે એ લગભગ એક જ વસ્તુ। તો મિત્રો જરા ધ્યાનથી જોઈ લઈએ, ઝડપથી આપણે અંતર્ગોળ અરીસાની તમામ ક્વોન્ટિટીઝ જાણીએ છીએ, એના પ્રતિબિંબો કેવી રીતે રચાય છે એ બધું વસ્તુ પણ જાણીએ છીએ। તો આ બહિર્ગોળ લેન્સ, આ બહિર્ગોળ લેન્સ એની ક્યાં બરાબર પ્લસ છે, આ અંતર્ગોળ અરીસો છે એની ક્યાંક માઇનસ છે। તો મિત્રો કોઈ પણ લેન્સ આપણો હોય તો લેન્સ નો અર્થ લેન્સ માટે એની કેન્દ્ર લંબાઈ, પ્રતિબિંબ અંતર અને વસ્તુ વચ્ચેનો સંબંધ એટલે એ 1/f ઇઝ ઇક્વલ ટુ 1/uv માઇનસ 1/u। મિત્રો હવે ખાસ ધ્યાન રાખજો, કોઈ પણ લેન્સ માટે, પાતળા લેન્સ માટે કોઈ સમીકરણ છે 1/f is equal to 1/v minus 1/u સૂત્ર છે। તો આનાથી કોઈ પણ પ્રતિબિંબ કોણ રચાશે એ તમને ખ્યાલ આવે, બરાબર સંજ્ઞા પદ્ધતિ તો આપણા પાસે છે જ હવે। હા મિત્રો ધ્યાનથી, હું બહિર્ગોળ લેન્સ ની વાત કરું છું, બહિર્ગોળ લેન્સ, બહિર્ગોળ લેન્સ। હવે બહિર્ગોળ લેન્સ ની અંદર વસ્તુનું સ્થાન, વસ્તુનું સ્થાન અને અહીંયા પ્રતિબિંબનું સ્થાન,
प्रति मित्रों बरोबर ध्यान थी समझी ले जो वस्तु ने तुम्हें अनंत अंतर को वस्तु ने तुम्हें अनंत अंतर को तो मित्रों प्रतिबिंब ये इनका मुख्य केंद्र है मुख्य केंद्र के जो मित्रों जो आ बड़ी कोलेंस एना पर समांतर किरणों आपाती अनंत अंतर वस्तु की है तेरे क्या मोती निकलता समांतर किरणों आपाता से तो आ समांतर किरणों ही है मुख्य केंद्र एफ अहीं कॉन्सेप्ट है तो એનો પ્રતિબિંબ શું થશે એના મુખ્ય કેન્દ્ર હવે આનાથી ઉલટું જો વસ્તુને તમે મુખ્ય કેન્દ્ર પર મૂકો વસ્તુને તમે મુખ્ય કેન્દ્ર પર મૂકશો તેનું પ્રતિબિંબ શું થશે આનંદ અંતર્ગત અભિસામો મિત્રો આપણે આવું જ કરતા હવે આનંદ અંતરે વસ્તુને મૂકી એનું પ્રતિબિંબ મુખ્ય કેન્દ્ર પર છે મુખ્ય કેન્દ્ર પર મૂકી એનું પ્રતિબિંબ આનંદ અંતર છે अनंत अंतरे तमे वस्तु की असे अनंत अंतरे तमे वस्तु की असे तो एनु मुख्य केंद्र पर आ प्रतिबिंब ये के बिंदु पर अन आ प्रतिबिंब ये के ये साचु की वास्तविक छे अब जो आज अब मुख्य केंद्र पर तमे वस्तु ने मुकी तो प्रतिबिंब का अर्थ असे अनंत अंतर तो मित्रों एनु प्रतिबिंब अनंत अंतर है सर अनंत अंतर है खूब मोटो साची अने वास्तविक तो खत्म है चलो मित्रों बीजी कॉमन बात आपने जानी है अच्छे कि वस्तु ने सी पर मुकी सु वस्तु ने सी पर तेरे प्रतिबिंब क्या रचा से सी पर एनु प्रतिबिंब सी पर रचा से सी की दूर मुकी सु वस्तु ने सी की दूर मुकी सु तेरे प्रतिबिंब सी अने ये अपनी नची मोटवनी भी पची बात कर दिया सी अने ये अपनी बच्ची सी अने ये अपनी बच्ची वस्तु मुकी सु तो वस्तु नु प्रतिबिंब रचा से सी की दूर तो मित्रों बद्दी बात कॉमन है बहिर्गो लेंस अने अंतर्गो अलीसानी बातों की दिखे ये कॉमन है પણ મિત્રો ધ્યાન થી કે અહીંયા રચાતું પ્રતિબિંબ ની સાઈડ જોઈ એટલે તમારે જે સંન્ય પદ્ધતિ લેવાની હશે ત્યારે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે હવે અંતર્ગો લેન્સ જે છે એ અંતર્ગો લેન્સ ઇઝ ઇક્વલ ટુ બહિર્ગો લેન્સ મિત્રો આની અંદર ખાસ ધ્યાન રાખવાનું છે કારણ કે તમે જાણો કે બહિર્ગો અરીસાની સામે વસ્તુને તમે ગમે તો મૂકશો ગમે તો मुक्सो तो एनु प्रतिबिंब हमेशा आभासी चक्तु अने वस्तु करता नानू बनो बहिर्गो रहेशे अने एनु प्रतिबिंब हमेशा एफ अने पी नी वच्चे रहेशे एफ अने पी नी वच्चे रहेशे वधु मां वधु ए एफ उपर जशे तो अंतर्गो लेंस नी अंदर पण आवे छे वस्तु ने तमे अंतर्गो लेंस नी सामे गमे त्यो मूकशो एनु प्रतिबिंब हमेशा आभासी चक्तु अने वस्तु करता नानू जोवे चलो मित्रों ओके छे तो मित्रों ध्यान थी मुद्दाओने जरा याद राखवानी जरूर छे आ मित्रों एक वक्त आपने लेंसो ने तो भूतकाळनी अंदर भणेला छीए पण हवे आपणे एक प्रोपर काम करवानुं छे એટલે સંજ્ઞા પદ્ધતિ જાણવી એની કેરેક્ટરિસ્ટિકો જાણવી એ ખૂબ આપણા માટે અગત્યની વાત છે સારું મિત્રો તો આપણે એક શરૂઆત કરીએ છીએ કે ભાઈ એક વક્રી ભવનકારક સપાટી મને આપી હોય એક વક્રી ભવનકારક સપાટી માની લઈએ કે મારી પાસે એક ગોળીય સપાટી છે આ એક ગોળીય સપાટી છે જેનો વક્રી ભવનાંક માની લો કે n2 જેટલો છે બરાબર છે એટલે આનું કશે વક્રતા કેન્દ્ર હશે માની લઈએ કે r નું વક્રતા કેન્દ્ર c આ વક્રતા કેન્દ્ર c એટલે અહીંથી r નું અંતર જે છે એની વક્રતા ત્રિજ્યા થશે વક્રતા ત્રિજ્યા મિત્રો બરોબર એક ગોળીય સપાટી લીધી છે આ
આઈ ગાડી તો અવાહી અવાહીસ અવાને નથી ગણતો માનો કે આનો વપરી ભવાને છે હવા પણ લઈ શકે એક હવે એની સામે મેં એક વસ્તુ મૂકેલી છે માન લો કે અહીંયા એક વસ્તુ મૂકેલી છે આ વસ્તુને હું પોખી એમાં એક પ્રકાશનું કિરણ નીકળ્યું એક પ્રકાશનું કિરણ નીકળ્યું માન લો કે આ એક ખૂણો આ બાજુ અમી તો ખાત આ ગોળીય સપાટી એ ગોળીય સપાટી પર આ પ્રકાશનું કિરણ અથડે બરાબર છે અમી તો ધ્યાન આના ઉપર લંબ તમે હોય આના ઉપર તમે લંબ દોરશો તો એ સીધો વક્રતા કેન્દ્ર પરથી પસાર થાય માન લો કે આ લો આ ભાગ હોય આ લેવું છે બરાબર હવે મિત્રો અહીંયાથી એ પ્રકાશનું કિરણ લઈ હવે અહીંયા લંબ દોરવા દઈશ ને તો અહીંયા લંબ એના કેન્દ્ર પરથી પસાર થાય એટલે આ જે લંબ દોર્યો છે જે તે સપાટી એ સપાટીનો લંબ દેખે એ હંમેશા વક્રતા કેન્દ્ર હવે આની પાછળમાં દેખે આની ઘટમાં દેખે તો પ્રકાશનું કિરણ પાતળા માધ્યમોથી ઘટ માધ્યમો જાય ત્યારે પ્રકાશનું કિરણ હંમેશા લંબ તરફ આગળ વળે સ્નેહનો નિયમ તો આ પ્રકાશનું કિરણ જે છે એ લંબ તરફ આગળ વળવાનું એટલે એ પ્રકાશનું કિરણ અહીંયાથી લંબ તરફ આગળ વળે અહીંયાથી આગળ અહીંયાથી હવે જો આ પ્રકાશનું કિરણ અહીંયાથી આગળ અહીંયા હવે અહીંયાથી ફરી પાછો આ પ્રકાશનું કિરણ અહીંયાથી આગળ જશે આ બંને કિરણો અહીંયા ભેગા થશે અર્થાત આનું પ્રતિબિંબ અહીંયા થશે આ ખૂણો માનો કે બીટા આ ખૂણો માનો કે ગામા હવે મિત્રો હું નામકરણ નથી અહીંયાથી આટલી ઊંચાઈ લઈએ એ ઊંચાઈ માનો કે સ્મોલ એક્સ છે મેં નામ આપ્યું હોય તો આપણે આનું નામ કેપિટલ એમ આપેલું છે કેપિટલ એમ અને આ ઉપર નામ આપેલું છે આને કેપિટલ એમ આવું નામ આપેલું છે હા મિત્રો મારે એ ગોળીય વક્ર સપાટી માટે કઈ એક સૂત્ર વાપરવું છે એનું પ્રતિબિંબ મેળવવા માટે આપણે કયું સૂત્ર વાપરવા માટે તો મિત્રો શું અહીં કઈ આમાંથી નીકળતું જે પ્રકાશનું કિરણ છે આ ખૂણો થશે આ પાકો જેને કહીએ થાય આ પ્રકાશનું કિરણ લંબ સાથે જે ખૂણો આકર્ષે આ છે આપણો વક્રી ભવન પણ જેને કહીએ થાય બરાબર તો મિત્રો આના ઉપર આ બી બિંદુ પાસે હું એન બિંદુ પાસે સ્નેલનો નિયમ વાપરતા સ્નેલનો નિયમ તો મિત્રો જો n1 sin i is equal to n2 sin i આવું થશે હવે મિત્રો માની લીધે આ આપાત કોણ અત્યંત નાનો આપાત કોણ અત્યંત નાનો હોય તો એવા કિસ્સાઓની અંદર sin i is equal to tan i is equal to i લખી શકાય બધા sin tan સરખો લઈ શકાય પણ કયા નાના આપાત કોણો માટે એટલે બીજા બધા ખૂણો નાના થઈ જશે એટલે અહીં ગણિત આવશે n1 i is equal to n2 r એક આ સૂત્ર હવે મિત્રો ધ્યાન દીજો જો જરા કે આપણે થોડી ગણતરી કરીએ છીએ સાહેબો હવે તમે ત્રિકોણો જે લીધા છે એની અંદર આર આલ્ફા છે આર આલ્ફા બરાબર તો એનો ટેન આલ્ફા હોય ને ટેન આલ્ફા તો સામે ભાગ્યા પાસે જવા સામે ભાગ્યા પાસે એટલે અહીંથી આની વસ્તુ અંતર આની વસ્તુ અંતર આની અહીંયાથી પ્રતિબિંબ અંતર આ પ્રતિબિંબ અંતર તો મિત્રો હું શું કરું છું આનો ટેન આલ્ફા આનો ટેન આલ્ફા ઇઝ ઇક્વલ ટુ આલ્ફા
is equal to same same means catch અને ભાગ વસ્તુ અંતર means કે પણ વસ્તુ અંતર તો કાયમ માટે કી બને માઈનસ એટલે માઈનસ એ પ્રમાણે tan theta tan theta is equal to beta is equal to જો same ભાગ પ્રતિબિંબ અંતર સોરી કેપિટલ આર અને tan gamma is equal to gamma is equal to gamma એટલે h upon v આવું હું લખી શકું બરાબર છે હવે મિત્રો આ જે આલ્ફા બીટા ને ગામા આવ્યું છે હવે આની અંદર તો આઈ ના તો મિત્રો જો આઈ ગયા આ જે ત્રિકોણ તમને દેખાય છે કયો અહીંયા હું નામ નથી આપે એટલે બે જો ઓ એન સી ઓ એન સી આવો બધો આ જો અહીંયાથી આ આખો મોટો ત્રિકોણ તો એનો બહિષ્કોણ આઈ છે તો આઈ ઇઝ ઇક્વલ ટુ આલ્ફા પ્લસ બીટા અંતર સમકોણનો સરવાળો છે જો કે મિત્રો ખરેખર આ છે આઈ બરાબર મેં ત્રિકોણ કયો લીધો છે ઓ એન સી આ ત્રિકોણ એટલે આવો મોટો ત્રિકોણ છે અને એનો બહિષ્કોણ આઈ તો આઈ ઇઝ ઇક્વલ ટુ અંતર સમકોણ આલ્ફા બીટા કોણ તો આલ્ફા પ્લસ બીટા લખી છે અને એ જ પ્રમાણે જો હવે નાનો ત્રિકોણ લો એન સી આઈ નો તો એનો બીટા બહિષ્કોણ થશે તો બીટા ઇઝ ઇક્વલ ટુ આર પ્લસ ગામા થશે મિત્રો જોજો બોલ તો આઈ ની કિંમત મોહી કરી એન વન આલ્ફા પ્લસ બીટા લખી છે ઇઝ ઇક્વલ ટુ એન ટુ કૌંસમાં આર કેટલો થશે આર ઇઝ ઇક્વલ ટુ બીટા માઇનસ ગામા થશે બીટા માઇનસ ગામા તો આનું સામનું કરો એન વન આલ્ફા પ્લસ એન વન બીટા ઇઝ ઇક્વલ ટુ એન ટુ બીટા માઇનસ એન ટુ ગામા થશે અચ્છા બીટા વાળા બે પદો બીટા વાળા બે પદો આવ્યા એટલે એન વન આલ્ફા આગળ આવે છે પ્લસ એન ટુ ગામા ઇઝ ઇક્વલ ટુ માઇનસ આલ્ફા એચ ભાગ્યા માઇનસ વત્તા એન ટુ કૌંસ ગામા ની કિંમત એચ પર ઇઝ ઇક્વલ ટુ એન ટુ માઇનસ એન વન બીટા એચ પર તો એચ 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 બધા ઉપર ગયો તો આપણી પાસે રિએક્શન શું આવશે જવાબ શું આવશે જો એન વન માઇનસ ટી એન વન અપોન ન્યુ પ્લસ n2 upon v is equal to આપણા પાસે સૂત્ર આવ્યું n2 minus n1 upon v મિત્રો વક્રી એક વક્રી ભવન કારક સપાટીના કારણે રચાતું પ્રતિબિંબ તમારે આ સૂત્ર અનુસાર મેળવવાનું છે મિત્રો આ સૂત્ર ઉપરથી આપણે લેન્સ મેકર ફોર્મ્યુલા કે જુદા જુદા પ્રકારના લેન્સ કેવી રીતે બનાવવા એ ઘટનાઓને સમજવા માટે આપણે આ સૂત્ર ખૂબ અગત્યનું છે ક્યુ શું છે વસ્તુ અંતર વી શું છે પ્રતિબિંબ અંતર કેપિટલ આર વક્રના ત્રિજ્યા વક્રી ભવનાંક પર આપણે બધા જાણીએ છીએ મિત્રો અહીંયા પ્રકાશનું કિરણ એન વન પારદર્શક માધ્યમોથી એન ટુ પારદર્શક માધ્યમો થતી છે તો મિત્રો સૂત્ર તારું બિલકુલ સરળ છે તો મિત્રો આનો ઉપયોગ કરી અને આપણે આવતી વખતે લેન્સ મેકર ફોર્મ્યુલા પર જવાનું છે એટલે મિત્રો તમે એક બાજુથી વ્યવસ્થિત રીતે આને તૈયાર કરવા મળાવો ચલો ઓકે મિત્રો થેન્ક યુ વેરી મચ